જય શ્રી કૃષ્ણ બાળકો, ગુડ આફ્ટરનૂન. આપણે જે યુનિટ જોતા હતા એમાં અહીંયા સુધી આપણે થઈ ગયું હતું, બરાબર છે. એક્ટિવિટી 5 છે, એની PDF હું મોકલી દઈશ. હવે આપણે એક્ટિવિટી 7 અને 8 જોવાની છે. એમાં સ્ટોરી જે આપણે આવે છે એ આવેલી છે, બરાબર છે. હું અત્યારે સમજાવી દઉં છું, પછી એના જે PDF છે એ તમને લોકોને મોકલી દઈશ, એટલે તમે લોકો એમાંથી લખી લેજો. પહેલાં શું છે જુઓ, ડિયર કવિતા, હાઉ આર યુ, એટલે કહે છે કે વાલી કવિતા તું કેમ છે, આર યુ ઓકે નાવ ઓર સ્ટીલ સફરિંગ ફ્રોમ સિવર કોલ્ડ, મતલબ તું હવે ઓકે છો, નાવ મતલબ અત્યારે તું ઓકે છો, ઓર એટલે કે સ્ટીલ મતલબ હજુ સુધી, કે હજુ સુધી તને સિવિયર કોલ્ડ મતલબ શરદી, કે હજી સુધી તું શરદીથી પીડાઈ રહી છો, સફરિંગ મતલબ પીડાવ, કે તને સારું થઈ ગયું કે તું હજી સુધી છે એ પીડાઈ રહી છો. મતલબ આ એક શું છે, લેટર ટાઈપ છે, બરાબર. આ સ્ટોરી છે એ લેટર ટાઈપ છે. જો કવિતાને એની ફ્રેન્ડ છે એ લેટર લખે છે કે કવિતા તું કેમ છો, તને ઠંડીથી જે શરદી થઈ હતી એ હજી છે કે મટી ગઈ છે. આઈ એમ કેતકી, જો કેતકી છે એ આ લેટર છે એ લખે છે કવિતાને. કેતકી શું કહે છે કે આઈ એમ ગોઈંગ ફોર શોપિંગ વિથ માય મધર, એ કહે છે કે હું મારી માતા સાથે શોપિંગ કરવા જઈ રહી છું. ડુ યુ વોન્ટ એનીથિંગ ફ્રોમ ધ માર્કેટ, શું તારે માર્કેટમાંથી કંઈ જોઈ છે. આઈ વિલ બાય અ સેટ ઓફ ચણિયા ચોળી ફોર મી, હું મારા માટે બાય એટલે ખરીદવું, વિલ એટલે ભવિષ્યકાળ છે કે હું ખરીદીશ, શું તો કે સેટ ઓફ ચણિયા ચોળી, હું મારા માટે ચણિયા ચોળી ખરીદવાની છું, શું તારે જોઈ છે. નવરાત્રી ઇઝ રાઉન્ડ ધ કોર્નર, રાઉન્ડ ધ કોર્નર મતલબ નજીક આવી રહી છે, નવરાત્રી છે એ હવે આવી રહી છે. સો આઈ એમ પ્રિપેરિંગ માય સેલ્ફ ફોર ઇટ, પ્રિપેરિંગ એટલે તૈયાર કરી રહી છું, માય સેલ્ફ એટલે મારી જાતને, ફોર એટલે માટે, ઇટ એટલે તેના માટે, અહીંયા નવરાત્રિ માટે વપરાણું છે ઇટ, કે હું નવરાત્રિ માટે મારી જાતને તૈયાર કરી રહી છું. યુઝ્યુઅલી, યુઝ્યુઅલી એટલે હંમેશા, આપણે એકવાર આવી ગયું છે બરાબર, યુઝ્યુઅલી મતલબ હંમેશા, સાદો વર્તમાન કાળ સૂચવે. અ વીક ઇન એડવાન્સ વી સ્ટાર્ટ ધ પ્રિપેરેશન, એટલે કે જે હંમેશા આપણે એક અઠવાડિયા પહેલાં પ્રિપરેશન છે એ સ્ટાર્ટ કરી દઈએ છીએ. તો અહીંયા પહેલો પ્રશ્ન છે, કવિતા ઇઝ સફરિંગ ફ્રોમ ખાલી જગ્યા, કવિતા છે શેનાથી પીડાતી હતી, તો કે સિવિયર કોલ્ડથી, શરદીથી, તો એમાં આવે સી. પછી છે, વેર ઇઝ કેતકી ગોઈંગ વિથ વૂમ, વેર એટલે ક્યાં, કેતકી ક્યાં જઈ રહી હતી, વૂમ એટલે કોની, વિથ એટલે સાથે, કોની સાથે, તો કે કેતકી ઇઝ ગોઈંગ ફોર શોપિંગ, શોપિંગ માટે જતી હતી, વિથ હર મધર. વોટ વિલ કેતકી બાય, બાય મતલબ ખરીદવું, કેતકી શું ખરીદવાની હતી, વાય એટલે શા માટે, તો કે કેતકી વિલ બાય અ સેટ ઓફ ચણિયા ચોળી, ચણિયા ચોળીનો સેટ ખરીદવાની હતી, ફોર હર સેલ્ફ, શા માટે, તો બીકોઝ, કારણ કે સી ઇઝ પ્રિપેરિંગ હર સેલ્ફ ફોર નવરાત્રિ, એ નવરાત્રિ માટે પોતાની જાતને તૈયાર કરતી હતી, એટલા માટે એ ચણિયા ચોળી ખરીદવાની હતી. હવે ચોથું છે, રાઉન્ડ ધ કોર્નર મીન્સ, મેં તમને પહેલાં જ કીધું, રાઉન્ડ ધ કોર્નર એટલે એકદમ નજીક આવે છે, તો વેરી નિયર, રાઉન્ડ ધ કોર્નર મતલબ વેરી નિયર, ખૂબ જ નજીક. કેતકી ઇઝ પ્રિપેરિંગ ફોર ખાલી જગ્યા, કેતકી શેના માટે પ્રિપેરિંગ કરતી હતી, તો કે નવરાત્રિ માટે, એમાં આવશે બી. નવરાત્રિ પ્રિપરેશન સ્ટાર્ટ બ્લેન્ક ઇન એડવાન્સ, નવરાત્રિ પ્રિપરેશન છે એ કેટલા દિવસો એડવાન્સ થતી હતી, તો એને શું કીધું, એક વીક. તો અહીંયા તો આપણને દિવસોમાં ઓપ્શન આપ્યો છે, તો આપણે શું કહેવાનું, એક વીક મતલબ 7 દિવસ, તો આ 7 ડેઝવાળો ઓપ્શન આપણે સિલેક્ટ કરવાનું. હવે નેક્સ્ટ પેરેગ્રાફ છે, નવરાત્રિ ઇઝ અ મેજર ફેસ્ટિવલ ઓફ ગુજરાત, મેજર એટલે મોટો, ગુજરાતનો મોટામાં મોટો ફેસ્ટિવલ શું છે, નવરાત્રિ. નવરાત્રિ મીન્સ 9 નાઇટ્સ, નવરાત્રિનો મતલબ શું થાય, 9 નાઇટ્સ મતલબ રાતો, 9 રાતો. યસ, ઇટ ઇઝ અ ફેસ્ટિવલ ઓફ 9 નાઇટ્સ, ફેસ્ટિવલ શેનો છે, 9 રાતોનો ફેસ્ટિવલ છે. એવરીવન જોઈન્સ ઇન ગરબા, જોઈન મતલબ એને જોઈન કરે છે, એમાં ભાગ લે છે, શેમાં, તો કે ગરબામાં, બધા છે એ ગરબામાં ભાગ લે છે. ઇટ ઇઝ ધ ફોક ડાન્સ ઓફ ગુજરાત, ફોક ડાન્સ એટલે લોકનૃત્ય, ગરબા છે એ ગુજરાતનું શું છે, લોકનૃત્ય છે. ઇટ કન્ટિન્યુઅસ ઓલમોસ્ટ થ્રુ આઉટ ધ નાઇટ, કન્ટિન્યુઅસ એટલે ચાલુ રહ્યું છે, ગરબા ઓલમોસ્ટ થ્રુ આઉટ એટલે દરમિયાન, નાઇટ મતલબ આખી રાત, ઓલમોસ્ટ આખી રાત દરમિયાન ચાલુ રહે છે. ઇટ ઇઝ વેરી યુથફુલ ડાન્સ, યુથફુલ એટલે યુવાનોને મજા આવ્યો, એકદમ એનર્જીવાળો ડાન્સ છે ગરબા છે. યંગ મેન એન્ડ વુમેન, ટાઈની ટોટ્સ એન્ડ એલ્ડરી પીપલ ઓલ જોઈન ઇન ગરબા, યંગ મેન એટલે યુવાન જેન્ટ્સ છે, લેડીઝ મતલબ સ્ત્રીઓ છે, ટાઈની ટોટ્સ મતલબ નાના નાના બાળકો છે, અને એલ્ડરી મતલબ ઘરડા લોકો પણ આમાં બધા છે એ ગરબામાં ભાગ લે છે.
तो पेलू है विच इज द मेजर फेस्टिवल ऑफ गुजरात, गुजरात में मेजर फेस्टिवल क्यों है तो कि नवरात्रि, नवरात्रि इज द मेजर फेस्टिवल ऑफ गुजरात। विच वर्ड इन द पेसेज मीन्स वेरी बिग, वेरी बिग नो मतलब शू थाय मेजर, खूबज मोटो, वेरी बिग एट मोटो एट मेजर। वॉट डज नवरात्रि मीन्स, तो अँ जाए नवरात्रि मीन्स नाइन नाइट्स, तो अँ लख नवरात्रि मीन्स नाइन नाइट। नेम द फेस्टिवल ऑफ नाइन नाइट, नाइन नाइट ना फेस्टिवल नाम आप तो ऑब्वियसली नवरात्रि। पची है नेम इज द फोक डांस ऑफ गुजरात, फोक डांस क्यों है गुजरात नो गरबा, तो गरबा इज द फोक डांस ऑफ गुजरात। वॉट इज स्पेशल अबाउट गरबा, गरबा ने स्पेशल शू है गरबा, तो कि गरबा इज द फोक डांस ऑफ गुजरात, गरबा है गुजरात लोकनृत्य है। इट कंटीन्यूअस थ्रू आउट द नाइट्स ड्यूरिंग नवरात्रि, नवरात्रि में लगभग आखी रात से ही चालू रहे छे गरबा। इट इज वेरी यूथफुल डांस, एकदम एनर्जेटिक डांस है, एवरी वन जॉइन्स इन गरबा, बधा लोग गरबा में भाग लिये छे। विच वर्ड इन अबाउ टेक्स्ट मीन्स चिल्ड्रन, चिल्ड्रन नो नाना बाळको नो मतलब शू थतो, तो आ टाइनी टोट्स आव्युं नहीं एटले एमां आवे टाइनी टोट्स। હવે એની હું પીડીએફ છે તમને લોકોને મોકલી દઈશ, આગળનું છે એ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું।